મૂર્તિ પૂજા યોગ્ય છે કે અયોગ્ય? મૂર્તિ પૂજાની પાછળ સમય બગાડીએ છીએ તે યોગ્ય છે કે અયોગ્ય? યોગ્ય, યોગ્ય, ખૂબ યોગ્ય છે. અયોગ્ય કહેવાય જ કેમ કરીને? આ દુનિયામાં નાનું છોકરું રમકડા રમાડતો યોગ્ય કહેવાય કે ના કહેવાય? અને તમે રમકડા રમાડવા બેસો તો યોગ્ય કહેવાય? એટલે દરેક લેવલ માટે દરેક વસ્તુ યોગ્ય જ હોય છે. તમારે માટે તમે એકાઉન્ટની બુક લઈને ફર્યા કરતા હો અને બાબો પેલા ઢીંગલી લઈને ફરતો હોય તો તમારી માટે એકાઉન્ટ બુક યોગ્ય છે, પેલા માટે ઢીંગલી યોગ્ય છે. એવું આ દુનિયામાં દરેક ધર્મો જુદા જુદા લેવલના સ્ટેજમાં છે. અમુક ધર્મ માટે અમુક ભગવાન એની માટે યોગ્ય છે. પેલી ઢીંગલી મૂર્તિ છે, તમારી માટે એકાઉન્ટ બુક એ મૂર્તિ છે. અને આ ધર્મમાં ભગવાનની મૂર્તિ નહીં, મૂર્તિ જ કહેવાય. બધું મૂર્ત જ છે આ દુનિયામાં. અમૂર્ત આત્મા સિવાય બધું મૂર્ત જ છે. જુદા જુદા રમકડા હોય છે અને ભગવાનની મૂર્તિને પણ ભજે છે. એ તો હિન્દુસ્તાનનું મોટું સાયન્સ છે. એ મૂર્તિને ભજે ને ત્યારે એને શુભ ભાવના બીજ પડે છે. ઓ ભગવાનની ભક્તિ કરે છે, ઓહો તમે કેવા મહાન, કેટલું પૂર્ણ દશા, કેવા વિતરાગ, કેવા જ્ઞાની, કેવા કલ્યાણ સ્વરૂપ, બધા ભાવના થાય. અને એ ભાવનાથી એને જે બીજ પડે, પણ મૂર્તિની ભક્તિથી એને સંસારનું ફળ મળે છે. એનો સંસારમાં અભ્યુદય થતો જાય. સારી વાઈફ, સારા છોકરા, સારો મા બાપ, સારો ધર્મ, સારું શરીર, બધું ઊંચું આવતું જાય. અને એનાથી પુણ્ય બંધાય ને પુણ્યથી પાછું વધારે ધર્મ કરે, ભક્તિ કરે અને પાછું વધુ પુણ્ય બાંધે. એમ કરતાં કરતાં આધ્યાત્મિક માટે ડેવલપ થાય છે. અને જુદા જુદા ધર્મની જુદી જુદી મૂર્તિ એની પાછળ રહસ્ય છે. છેલ્લામાં છેલ્લા ભગવાનની મૂર્તિ વિતરાગ ભગવાન હાથ પગ વાળીને બેસી ગયા. આ દશામાં પહોંચવું એ છેલ્લામાં છેલ્લી દશા છે. અને એ આંતરિક સ્થિતિની એ પ્રતીક છે કે હો પોતે વિતરાગ થયા, કરતા ભાવ છૂટી ગયો, જ્ઞાતા દ્રષ્ટા પદમાં આવી ગયા. જીન મુદ્રા કહેવાય, અકર્તા પદ. એટલે આ જુદા જુદા અમુક ક્રાઇસ્ટની મૂર્તિ આમ બરોબર છે, મુસલમાનો ગોખલાને પૂજા કરે બરોબર છે, પારસીઓ અમુક કરે બરોબર છે, ચાઇના અમુક કરે, જાપાન અમુક કરે, બધા ઇન્ડિયા અમુક કરે, બધું જુદા જુદા ડેવલપમેન્ટ છે અને યોગ્ય છે. એ જ એને ઉપર ચડવા માટેનું સાધન છે. મૂર્તિની પાછળ મનુષ્યોની શ્રદ્ધા છે. અને શ્રદ્ધા મૂર્તિને નમસ્કાર કરે છે ને ત્યારે મૂર્તિ મહાવીર ભગવાન છે કે કૃષ્ણ ભગવાન છે કે રામ ભગવાન છે એમ કરીને શ્રદ્ધાથી નમસ્કાર કરે છે. અને મૂર્તિ ફળ આપતી નથી, એની શ્રદ્ધા એને ફળ આપે છે. અને શ્રદ્ધા મનુષ્યો પર આવવા મુશ્કેલ છે. શ્રદ્ધા મનુષ્ય ઉપર આવવાની મુશ્કેલ છે, કારણ મનુષ્ય એવા અહંકાર રહિત, ક્રોધ માન માયોલ રહિત એવી જો કોઈક હોય તો જીવતાને નમસ્કાર કરો તો બહુ મોટું ફળ મળશે. પણ એવા જીવતા હોતા નથી. માટે આ મૂર્તિ નમસ્કાર કરે છે ને ત્યારે એ પેલા મૂળ વિતરાગ ભગવાનને ઓળખીને એની સ્થાપના આમાં કરે છે. એટલે આ સ્થાપના કરવાથી પછી એ શ્રદ્ધાથી જે ભક્તિ કરે છે, લાખો માણસોની શ્રદ્ધા એમાં આરોપણ થાય છે, એટલે પ્રતિષ્ઠા થાય છે મૂર્તિની. અને મૂર્તિ ફળ આપે છે ને. આ તમારા અશોકભાઈ ને, તમારું શું નામ? અશોકભાઈ. હા, તો અશોકભાઈ તમે ગયા ભાવમાં પ્રતિષ્ઠા કરેલી, તેથી આ પૂતળું ઊભું થયું છે. બોલે છે, ચાલે છે, ખાય છે, પીએ છે, પૂજા ભક્તિ કરે, પ્રશ્નો પૂછે, બધું કરી શકે. પણ આ પ્રતિષ્ઠા થયેલું ફળ આપે છે. તો પેલી મૂર્તિ પણ પ્રતિષ્ઠા થયેલું બહુ ફળ આપે. અને એવું સરસ ફળ આપે કે માણસની શ્રદ્ધા ફેરફાર થઈ જાય. એટલે બે રીતે કામ કરે છે. પોતાની શ્રદ્ધાથી પણ ફળ મળે છે અને લાખો માણસોની શ્રદ્ધા એમાં પોરવવાથી એ પ્રતિષ્ઠિત થયેલી મૂર્તિ પણ ફળ આપે છે. નથી ઘણા લોકો કહેતા અહીં પગ મૂકતાની સાથે એટલી શાંતિ થઈ જાય છે, ઘણી મૂર્તિમાં પ્રતિષ્ઠા થઈ અને પ્રતિષ્ઠિત મૂર્તિ આજે ફળ આપે પાછી. એટલે આ વિજ્ઞાન છે. મૂર્તિ એ હિન્દુસ્તાનનું મોટું વિજ્ઞાન છે. એમાં એની ભક્તિ કરવામાં આવે છે, એની આરાધના કરવામાં આવે છે, ખોટું નથી. સારામાં સારું છે. ભગવાને 4 પ્રકારની ભક્તિ કહેલી. નામથી જેની મૂર્તિ મૂકી છે ને એ બધા જ્ઞાનીઓ, તીર્થંકરો, મોક્ષે ગયા એમાંના બધાની મૂર્તિઓ મૂકી છે. અને દેવદેવીઓ જે સમકીતધારી હોય છે અને વિતરાગ ભગવાનની સેવામાં દિન રાત સેવા કરતા હોય છે અને 1-2 અવતારમાં મોક્ષે જશે એવા બધાની મૂર્તિઓ મૂકવામાં આવી છે. નહીં કે પહેલવાનની ને ક્રિકેટરોની ને એક્ટરોની મૂર્તિઓ મૂકી છે અહીંયા. એટલે આ મૂર્તિ તો બધા આત્મજ્ઞાનીઓની છે ને એને જો નમસ્કાર કરો ને તો તમારો આત્મજ્ઞાનની લિંક મળે છે. એટલે બહુ વ્યાજબી વસ્તુ છે. એ નામથી આત્મજ્ઞાનીઓ નમસ્કાર કરો તો એવા 25% ફળ મળે. નામ વત્તા સ્થાપના આકૃતિ મૂકો, ફોટો મૂર્તિ, તો 50% જેવું ફળ મળે. અને જાતે મહાવીર ભગવાન બેઠા હોય નમસ્કાર કરો ને તો 75% ફળ મળે. તોય બોલે મૂર્તિ ફળ આપે છે આવું. અને છેવટે પોતાનો આત્મા ભગવાન મહાવીરના આત્મા જેવો જ છે એવો અનુભવાશે અને એને તે રમણતામાં રહેશે ત્યારે 100%નું ફળ મળશે એને. એટલે આ મૂર્તિ બહુ વ્યાજબી વસ્તુ છે.